કુદરતનો સિતમ આજની મારી રચના છે. સિતમ વરસે છે કુદરતના અવિરત. સિતમ વરસે છે કુદરતના અવિરત. શું સાચે જ સિતમગર છે આ કુદરત? વર્ષા થાય ને ચોમાસું લે છે જન્મ. 4 માસનું જ આયુષ્ય કેવું છે આ કરમ. ક્યાંક જળની છોળો ને તૃપ્તિની પ્યાસ, તો ક્યાંક જળ પ્રલય લાવે કાળનો કોળિયો ખાસ. જ્યારે દુષ્કાળ માંડે છે પોતાની આ દુકાન, ત્યારે જ શું વર્ષા રિસાઈને નભમાં કરે છે ધ્યાન. સમય જો બને સિતમગર ને રૂઠે આ કાળ. સમય જો બને સિતમગર ને રૂઠે આ કાળ. મુસીબતો આવીને માનવીને વીટે તત્કાળ. ઓળખ ભૂસાય ને અસ્તિત્વ પણ રૂએ. ઓળખ ભૂસાય ને અસ્તિત્વ પણ રૂએ. માનવી બનીને દિન લાચાર થઈને જુએ. ઋતુઓનો આ ખેલ સદાય અકળ સમજાય. કોઈ પલ હરખ, કોઈ પલ આંસુ વહી જાય. જે આપે છે જીવન એ જ હરી લે શ્વાસ. જે આપે છે જીવન એ જ હરી લે શ્વાસ. કુદરતના આ ન્યાય પર કેમ કરવો વિશ્વાસ. છતાં ભરોસો રાખી જો માનવી ડગલા ભરે. છતાં ભરોસો રાખી જો માનવી ડગલા ભરે. આ સિતમના સાગરમાં મનઘટ માનવી ભરે. આ સિતમના સાગરમાં મનઘટ માનવી ભરે. મિત્રો, આજની અમારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ